Hello friends, welcome to my channel called LevelUp Edu Pte. My name is Vishal Modi. I am a master trainer of Pearson Test of English Academic. મિત્રો આજે અમે વાત કરીશું મલ્ટિપલ ચોઇસ સિંગલ આન્સર લિસનિંગ મોડ્યુલનો. યસ, મલ્ટિપલ ચોઇસ સિંગલ આન્સર રીડિંગમાં બી આવે છે ને લિસનિંગમાં બી આવે છે. આજે આપણે મલ્ટિપલ ચોઇસ સિંગલ આન્સર લિસનિંગ મોડ્યુલમાં જે આવે છે એના વિશે વાત કરવાના છે. સો ચાલો આપણે સ્ક્રીન પર જઈએ અને સમજીએ કે શું છે મલ્ટિપલ ચોઇસ સિંગલ આન્સર, કેવી રીતે કરવાનું છે, કેટલા ઓપ્શન્સ આવે છે, કેટલો લાંબો ઓડિયો હોય છે, ઇઝી છે, ટફ છે, કેટલું વેટેજ છે, બધું જ ડિટેલ તમને સ્ક્રીન પર આપવાનું છું. ચાલો આપણે સ્ક્રીન પર જઈએ અને સમજીએ મલ્ટિપલ ચોઇસ સિંગલ આન્સર લિસનિંગ મોડ્યુલ. સો આવી ગયા છે આપણે મલ્ટિપલ ચોઇસ શું સિંગલ આન્સરની સામે. જ્યારે ઓડિયો ચાલુ થશે એના પહેલા આપણને 5 સેકન્ડ મળશે મિત્રો. મલ્ટિપલ ચોઇસ સિંગલ આન્સર The exam, આને અત્યારે મ્યુટ કરી નાખીએ. ઓકે, સો મલ્ટિપલ ચોઇસ સિંગલ આન્સર જેમ કે ક્વેશ્ચનનો ટાઇટલ દર્શાવે છે કે ઘણા બધા ચોઇસીસ છે અને એક જ આન્સર કરેક્ટ છે. લિસનિંગમાં આવશે આ તમારે ઓડિયો સાંભળવાનું છે. ઇન્સ્ટ્રક્શન કહે છે લિસન ટુ ધી રેકોર્ડિંગ એન્ડ આન્સર ધ મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન બાય સિલેક્ટિંગ ધ કરેક્ટ રિસ્પોન્સ. ઓનલી વન રિસ્પોન્સ ઇઝ કરેક્ટ. એટલે ક્વેશ્ચન આપેલું છે, ઓડિયો સાંભળો, ઓડિયો સાંભળીને ક્વેશ્ચનનો આન્સર આપણે ફાઇન્ડ કરવાનો છે કયો કરેક્ટ છે. રાઈટ, યુ હેવ ટુ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ ધી ઓડિયો એન્ડ ધેન ટિક ધી રાઇટ ઓપ્શન. આ ક્વેશ્ચન મિત્રો સ્કોરિંગ બાબતે, માર્કિંગ બાબતે ઇમ્પોર્ટન્ટ નથી. આનું વેટેજ પીટીમાં બહુ જ ઓછું છે. હું ફરીથી કહું છું, આનું વેટેજ બહુ જ ઓછું છે. સો આ ક્વેશ્ચનમાં તમે આવીને કોઈ બી એક ઓપ્શન ટિક કરીને આગળ વધી જજો. ઇરરિસ્પેક્ટિવ ઓફ તમારે 50 જોઈએ છે, 58 જોઈએ છે, 65 જોઈએ છે, 79 જોઈએ છે, તમારી જે બી રિક્વાયરમેન્ટ હોય, આ ક્વેશ્ચન તમને અફેક્ટ નથી કરવાનું કેમ કે આનું વેટેજ ફક્ત 1 માર્ક છે. યસ, આખા લિસ્ટિંગમાંથી આ ક્વેશ્ચન ખાલી 1 માર્કનું જ છે. બાકી 89 માર્ક બીજા ક્વેશ્ચન્સમાંથી મળે છે. આ એક ટાઈપનો ટ્રેપ છે. અહીંયા તમને ટાઈમ બગડશે. સો ઓડિયો સાંભળીને કોઈ બી એક ટીક કરીને આગળ વધી જજો. રોંગ થશે તો 1 ની જગ્યાએ 0 થશે, બીજું કશું ફરક પડવાનું નથી. કેટલા આવશે? તો 1 કાં તો 2 આવશે, વધારે નથી આવવાના. હેન્સ ઓડિયો સાંભળો. જો ઓડિયો સાંભળો, 5 સેકન્ડમાં ઓડિયો ચાલુ થશે. ઓડિયો સાંભળીને જે તમને The exam, which is next Friday, is made up of 4 sections. સો અગેન 15 થી 30 સેકન્ડ સુધી લાંબુ ઓડિયો ચાલશે. ઓડિયો સાંભળો, કોઈ બી એક ટીક કરો અને આગળ વધી જાઓ. જો તમને આન્સર ખબર પડી જતી હોય તો આન્સર ટીક કરી નાખજો, પણ અહીંયા ટાઈમ વેસ્ટ ના કરતા. જસ્ટ સી ધેટ યુ આર નોટ વેસ્ટિંગ યોર ટાઈમ because time is precious. We have to utilize this time in doing something else which is more important, which has more weightage, જેના કારણે આપણને વધારે ફાયદો થશે. એટલે હું કહી રહ્યો છું, આ ટેક્ટિક છે, આ ટ્રિક છે. ટાઈમ વેસ્ટ ના કરતા ક્વેશ્ચન પર અને આગળ વધી જજો so that you can use this time into other important questions. Friends, so આ હતું મલ્ટિપલ ચોઇસ સિંગલ આન્સર and thank you for watching this video. If you have liked our video, if you feel કે અમે તમને કશું વેલ્યુ એડિશન આપ્યું છે, તો do comment on this video, do like this video, because અમારા માટે આ એક મોટિવેશન રહેશે, ઇન્સ્પિરેશન રહેશે. if you are liking our videos, also share with your friends if you would like them to understand, to know about PTE. અમારી ઓનલાઈન અને ઓફલાઈન કોર્સીસ બી ચાલે છે. 1 month, 2 month ક્રેશ કોર્સ, બધા વિવિધ ટાઈપના કોર્સીસ છે જ્યાં અમે તમને બધું જ ડિટેલમાં સમજાવીશું. સો ફટાફટ એનરોલ થાઓ એન્ડ ગેટ યોર ડિઝાયર સ્કૂલ એન્ડ ફ્લાય. હવે તો કેનેડા બી એક્સેપ્ટ કરેલું છે મિત્રો પીટી. સો કેનેડા હોય કે ઓસ્ટ્રેલિયા હોય કે યુકે હોય, યુ કેન એપ્લાય થ્રુ પીટી એઝ વેલ, વિચ ઇઝ ઇઝીયર ટેસ્ટ દેન ધી અધર ટેસ્ટ અવેલેબલ. સો રાહ ના જુઓ અને ફટાફટ એનરોલ થાઓ.